હેલો દોસ્તો, હું છું તમારો દર્શન રબારી। તમે ઘણા દિવસોથી આ कमेंट કરી રહ્યા હતા कि मैं थंबनेल में कैसे करे, हम थंबनेल कैसे लगाए, यूट्यूब में कैसे लगाए। तो उसका जवाब मैं दूंगा। अपनी वीडियो शुरू करने से पहले हमारी चैनल दर्शन रबारी 5 को सब्सक्राइब कीजिए, लाइक कीजिए, कमेंट कीजिए प्लीज़। और चलो अपनी वीडियो शुरू करते हैं। पहले तो हमको जाना होगा प्ले स्टोर में। प्ले स्टोर में जाके सर्च करना होगा यूट्यूब स्टूडियो। तो सर्च करशो એટલે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો યુટ્યુબ સ્ટુડિયો આવું આવી છે। તમે સીધું ઓપન કરી શકો। દર્શન રબારી 5 તમે અહીંયા તમારે થંબનેલ બનાવવી પડશે। તમારે ગમે એ ફોટો રાખવો હોય તો તમે રાખી શકો છો। મારે આ નવરા બેઠા હતા એમાં તમને આ પેન્સિલ જેવું દેખાય તેમાં દબ્બો, એમાં દબ્બીને આ પેન્સિલ જેવું પાછું એ દબ્બો અહીંયા આવે। જો અહીંયા 3 તો તમને ઓલરેડી દે છે। પછી અહીંયા ચેન્જનો ઓપ્શન છે, ત્યાં જાઓ, સીધા તમે ગેલેરીમાં પોગી જશો। ઇમેજ પિક્સલેબ મારે આ રાખવી હાઉ મેક ટુ પ્રોફિઝલ એસડી। તો તમે આ સિલેક્ટ કરી ને તમે સેવનો ઓપ્શન દબાવી સેવ કરી દો એટલે તમારી થંબનેલ લાગી જાય છે। ને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ દર્શન રબારીને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો પ્લીઝ।